અમરેલીમાં કાર્યરત પરશુરામ એજ્યુકેશનલ અને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મા વાત્સલ્ય કાર્ડ યોજના અનુસંધાને કાર્ડ કાઢવાની કામગીરી બ્રહ્મ સમાજના લોકો માટે આયોજિત કરવામાં આવેલી હતી. બે દિવસમાં 500 પરિવારો ના 2500 કરતા વધારે લોકોને માટે આ કામગીરી પરિપૂર્ણ કરવામાં આવતા બ્રહ્મ સમાજમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પરશુરામ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અમરેલી તથા અમરેલી સમસ્ત બ્રહ્મ પરિવાર દ્વારા મા વાત્સલ્ય કાર્ડ યોજનાનો લાભ લેવા માટેનો કેમ્પ આયોજિત કરવામાં આવેલો હતો. શ્રી પરશુરામ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અમરેલી તથા શહેર સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા 17 અને 18 2019 એમ બે દિવસ માટે મા વાત્સલ્ય કાર્ડ કેમ્પ આયોજિત કરવામાં આવેલો હતો. આ કાર્યક્રમમાં અમરેલી શહેરમાં 500 બ્રહ્મ પરિવારના આશરે 2500 વ્યક્તિઓ માટે મા વાત્સલ્ય કાર્ડની કામગીરી કરવામાં આવેલી હતી. મા વાત્સલ્ય કાર્ડના કેમ્પના આયોજનથી શહેરના બ્રહ્મ પરિવારોને સમયની બચત સાથે ઝડપી અને સુંદર રીતે કાર્ડ મળી રહે તેવા આયોજનથી બ્રહ્મ પરિવારોમાં ખુશીની લાગણી ફેલાયેલી હતી અને યુવાનો આ કાર્યની ખૂબ જ પ્રશંસા થઈ રહી છે. આ કાર્યક્રમમાં બ્રહ્મ સમાજમાં સેવા આપનાર વડીલો અને મુરબ્બીઓ દ્વારા ભગવાન પરશુરામને દીપ પ્રગટ્ય કરી આતંકી હુમલામાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ આપી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા પરશુરામ ટ્રસ્ટના પ્રમુખ સિદ્ધાર્થભાઈ ઠાકર, શહેર બ્રહ્મ સમાજના પ્રમુખ મુકુંદભાઈ મહેતા, નરેશભાઈ અધ્યારુ, ચિરાગભાઈ ત્રિવેદી, રાજેન્દ્રભાઈ જાની, જનકભાઈ પંડ્યા, મનોજભાઈ ભટ્ટ, સંદીપભાઈ પંડ્યા, શશિકાંતભાઈ જાની, જનકભાઈ અધ્યારુ, હંસાબેન જોશી, માધવીબેન જોશી, મૌલિકભાઈ ઉપાધ્યાય, સાગરભાઈ વ્યાસ, રાજુભાઈ વ્યાસ, રાજન જાની, માધવીબેન જાની, બિપિનભાઈ જોશી, રોહિતભાઈ મહેતા, મૌલિકભાઈ શુક્લ, હિના અને ખુશ્બુ અધ્યારુ, આનંદભાઈ ભટ્ટ, મુકેશભાઈ, ભરતભાઈ વ્યાસ તથા જોશી સાહેબ, તેમજ કાર્ડ માટેની ગોઠવણ કરી આપનાર જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન પ્રદીપભાઈ કોટડિયા, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી તથા વાત્સલ્ય કાર્ડના કોન્ટ્રાક્ટર ખાચરભાઈ તથા ઓપરેટર શ્રી સહિત અનેક લોકોએ જહેમત ઉઠાવેલી હતી. ઘણા બધા કાર્યક્રમો થતા હોય છે, પણ સૌથી વધારે પ્રાયોરિટી જે છે એ હું આ કાર્યક્રમને આપું છું. એટલા માટે કે જે વડીલો ઉપસ્થિત છે અને ઘણી વખત વડીલો સાથે ચર્ચાઓ જે થતી હોય છે એમાં અત્યારે બ્રહ્મ સમાજને સૌથી વધારે જો કોઈ આવશ્યકતા હોય તો મેડિકલ સહાયની આવશ્યકતાની અવારનવાર વાતો અમારે થતી હોય છે, એની ચર્ચાઓ થતી હોય છે. એના એક ભાગરૂપે જ્યારે આપણી આ ટીમે યુવાનોએ સાથે મળી અને નરેશ દાદાની સાથે રહી અને જ્યારે આવું કાર્યક્રમનું આયોજન કર્યું છે, ખાચર સાહેબે જે વાત કરી કે ભાઈ ભવિષ્યની અંદર આ કાર્ડની જે સહાય જે છે એના અનુસંધાને ફેમિલીને વાર્ષિક 3 લાખ રૂપિયા સુધીની કોઈ પણ આકસ્મિક સહાયની જરૂરિયાત પડી હોય તો આ કાર્ડના અનુસંધાને જે રજિસ્ટર્ડ હોસ્પિટલો છે ત્યાં જઈને તમે આ કાર્ડ આપશો એટલે વિનામૂલ્યે ત્યાં સુધીની સારવાર થઈ શકે એવી સહાય ગવર્નમેન્ટ તરફથી મળે એમ છે. એટલા માટેથી આપણી આ ટીમે અને સમાજના યુવાનોએ સાથે મળી અને આ કાર્યક્રમનું આયોજન કર્યું છે.